हेलो एवरीवन, यूनिट टू डिटर्मिनेंट एंड मेट्राइसिस। आगळना लेक्चर में आपणे डिटर्मिनेंट्स कम्प्लीट करेलू छे। आजे आपणे मेट्रिक्स विषे मेट्रिक्स डिस्कस करीशुं। तो फर्स्ट आपणे मेट्रिक्स ने डेफिनेशन अने बेजिक कॉन्सेप्ट समझी लईए, एना पछी एनी सम डेफिनेशन एंड डिफरन्स बिट्वीन मेट्रिक्स एंड डिटर्मिनेंट्स एवा बधा कॉन्सेप्ट समझीशुं। तो फर्स्ट अहींया तमने मेट्रिक्सनी डेफिनेशन आपेली छे। A rectangle array of m rows and n columns enclosed by bracket is called a matrix of order m cross n। એટલે કે તમને કોઈ પણ રેક્ટેંગલ એરે, આપણે જ્યારે ડિટર્મિનન્ટ ડિસ્કસ કરેલો હતો, ડિટર્મિનન્ટની ડેફિનેશન જોયેલી, એમાં તમને આપેલું હતું અહીંયા રેક્ટેંગલની જગ્યાએ સ્ક્વેર એરે, એટલે કે ચોરસ ગોઠવણી, અહીંયા તમને લંબચોરસ ગોઠવણી કીધેલી છે, બરાબર છે। એટલે કોઈ પણ એલિમેન્ટ છે એની લંબચોરસ ગોઠવણી, એટલે 2, 3, 5, 1, 2, -1 આવું કોઈ હોય તો આ લંબચોરસ ટાઈપ દેખાય છે ને, બરાબર। તો એ લંબચોરસ ગોઠવણી, એટલે આ લંબચોરસ છે ગોઠવણી છે એને મેટ્રિક્સ કહેવામાં આવે છે। જ્યારે ડિટર્મિનન્ટ્સ છે એમાં રો અને કોલમની સંખ્યા સરખી જ હોય છે, અને મેટ્રિક્સમાં રો અને કોલમની સંખ્યા અલગ અલગ હોઈ શકે। જુઓ, અહીંયા રો છે એ 2 આપેલી છે, બરાબર, અને કોલમ છે એ 3 આપેલી છે, એટલે આનો ઓર્ડર થશે 2x3, બરાબર છે। એટલે કે જ્યારે મેટ્રિક્સ ડિસ્કસ કરવાની આવે તો ડિટર્મિનન્ટ અને મેટ્રિક્સમાં શું તફાવત છે, તો કે મેટ્રિક્સમાં રો અને કોલમની સંખ્યા અલગ અલગ હોઈ શકે, કેમ કે એ રેક્ટેંગલ એરે છે, બરાબર છે। બાકી નંબરની જ ગોઠવણી છે, જેવી રીતે ડિટર્મિનન્ટમાં આવતું હતું કે સ્ક્વેર એરે ઓફ રિયલ નંબર્સ, બરાબર છે। અહીંયા પણ નંબર જ આવશે, પણ રેક્ટેંગલ એરે અને સ્ક્વેર પણ હોઈ શકે મેટ્રિક્સ, બરાબર છે। અને જ્યારે ડિટર્મિનન્ટ છે એમાં રો અને કોલમની સંખ્યા સરખી જ હોય, એટલે કે રો અને કોલમની સંખ્યા સરખી હોય તો જે સ્ક્વેર બની શકે। જો તમને અહીંયા આપેલું છે આ રેક્ટેંગલ એરે, બરાબર, એમાં સ્ક્વેર આપણે લખવું હોય તો અહીંયા તમારે એક કોલમ એક રો એડ કરવી પડે, 3, 2, -7, બરાબર। તો આમાં 3 રો અને 3 કોલમ થઈ ગઈ છે, બરાબર। તો હવે આ ચોરસ ટાઈપનું દેખાય છે। જો રો અને કોલમ સરખી નહીં હોય તો એ ચોરસ નહીં બને, બરાબર, એટલે કે સ્ક્વેર એરે ના બની શકે। એટલે મેટ્રિક્સ એ રેક્ટેન્ગ્યુલર એરે ઓફ એમ રોઝ એન્ડ એન કોલમ્સ એન્ક્લોઝ બાય બ્રેકેટ, એટલે કે આવા બ્રેકેટમાં બધા એલિમેન્ટ આવેલા હોય, એટલે કે એમ રો આવેલી હોય, ધારો કે 1, 2, up to એમ રો હોય અને એન કોલમ હોય, બરાબર। આ છે એ એક બ્રેકેટમાં એનક્લોઝ, એટલે કે બ્રેકેટની અંદર એમ રો અને એન કોલમ્સ આવેલી હોય તો એવી મેટ્રિક્સને એમ ક્રોસ એન ઓર્ડરની મેટ્રિક્સ કહેવાય છે, એટલે કે આમાં એમ રો છે અને એન કોલમ છે। તો ફર્સ્ટ આપણે જે ઓર્ડરમાં લખીએ છીએ, નંબર ઓફ રોઝ ક્રોસ નંબર ઓફ કોલમ્સ, બરાબર છે। એટલે મેટ્રિક્સ સમજવા માટે આપણે ડિટર્મિનન્ટ આવડવો જોઈએ, ડિટર્મિનન્ટ જેવું જ છે। ડિટર્મિનન્ટમાં આપણે મોડ્યુલસમાં લખતા હતા, અહીંયા આપણે બ્રેકેટમાં લખશું, એટલો તફાવત છે। એના પછી ડિટર્મિનન્ટમાં સ્ક્વેર હતું અને અહીંયા રેક્ટેંગલ પણ હોઈ શકે, બરાબર છે। એના પછી જોઈએ જનરલ ફોર્મ ઓફ એ મેટ્રિક્સ। હવે જનરલ ફોર્મ એટલે મેં તમને જે આગળ કરાવેલું છે ને એ જ આપેલું છે, કે સેટ ઓફ એમએન એલિમેન્ટ્સ એરેન્જ ઇન ધી ફોર્મ્સ ઓફ એન ઓર્ડર સેટ ઓફ એમ રોઝ એન એન કોલમ્સ, બરાબર। અહીંયા તમને એવું આપેલું હોય, જો અહીંયા છે ને આ a11, a12, up to an, આ a11 છે ને, આ 1 છે એ રો દેખાડે અને આ છે ને એ કોલમ દેખાડે, બરાબર। તો આ a11 એટલે કે એ છે એ પહેલી રો અને પહેલી કોલમમાં આપેલો છે, a12 એ છે એ પહેલી રો અને બીજી કોલમમાં આવેલો છે, બરાબર। એવી રીતે a1n તો કે એ છે એ પહેલી રો અને n કોલમમાં આવેલો, બરાબર છે, એવી રીતે। અને આપણે ખાલી a1, a2, a3, up to an લખીએ તો પણ ચાલે, આનો મિનિંગ એવો જ થાય છે કે આમાં એમ રો છે, બરાબર, આપેલી આ બીજી એવી વચ્ચે આવતી હશે ને પછી આ એમ રો આપેલી છે અને એન કોલમ આપેલી છે, પેલી બીજી અપ ટુ એન, બરાબર છે। એટલે એમ રો અને એન કોલમ આપેલી છે એટલે એનો ઓર્ડર આપણે એમ ક્રોસ એન લખી શકીએ, જે આગળના ડેફિનેશનમાં આપણે સમજેલું છે એવી જ રીતે। અને આ aij છે એ શું દર્શાવે છે, તો કે એ મેટ્રિક્સનું એક નોટેશન છે, બરાબર, આઈથ રો અને જેથ કોલમવાળી મેટ્રિક્સ, એટલે કે aij મેં તમને કીધેલું છે કે પહેલું છે જે પહેલો આ નંબર છે એ કોલમ રો દર્શાવે અને બીજો છે એ કોલમ દર્શાવે, એટલે aij મીન્સ કે આઈ
છે એ રો બતાવે છે, રોની સંખ્યા બતાવે છે, અને જે છે એ કોલમની સંખ્યા બતાવે છે. અને ખાલી આપણે કેપિટલ એ વડે પણ દર્શાવી શકીએ. મેટ્રિક્સને ડિટર્મિનન્ટને આપણે કેપિટલ ડી વડે દર્શાવતા હતા, બરાબર છે, નોટેશન. એવી કે મેટ્રિક્સને આપણે કેપિટલ એ, કેપિટલ બી, કેપિટલ સી એવા કોઈ પણ કેપિટલ લેટરથી આપણે નોટેશન આપીશું. વેર એ આઈ જે ડિનોટ એન એલિમેન્ટ ઓફ આઈથ રો એન્ડ જેથ કોલમ, એટલે કે આ એ આઈ જે છે એ આઈથ એ આઈ જે છે એ આઈમાં કોલમ રોમાં આવેલો છે અને જેમાં કોલમમાં આવેલો છે એવું બતાવે છે. મેં તમને કીધેલું છે કે એ વન ટુ એવું હોય, એ વન ટુ તો એ છે એ પહેલી રોમાં આવેલો છે અને બીજી કોલમમાં આવેલો છે, બરાબર છે. જનરલ ફોર્મ આપેલું છે ખાલી તમને કે મેટ્રિક્સને આપણે એમ રો અને એન કોલમ આપેલી હોય તો આવી રીતે લખી શકીએ. ફોર એક્ઝામ્પલ એને સમજીએ તો ખ્યાલ આવશે. ધી મેટ્રિક્સ મેટ્રિક્સમાં એ બી સી ડી એફ હેઝ ટુ રો એન્ડ થ્રી કોલમ્સ, સો વી સે ધેટ ઇટ ઇઝ 2x3 મેટ્રિક્સ. એટલે કે અહીંયા જે આ મેટ્રિક્સ તમને બતાવેલી છે, આ મેટ્રિક્સમાં બે રો આવેલી છે અને ત્રણ કોલમ આવેલી છે, એટલે આને આપણે 2x3 મેટ્રિક્સ કહી શકીએ, બરાબર છે. તમને કોઈ પણ એવી મેટ્રિક્સ આપેલી હોય, વન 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 વન, હાલો આ મેટ્રિક્સ આપેલી છે, આમાં કેટલી રો છે? તો કે આમાં એક જ રો છે જોવા દે, બરાબર. કોલમ કેટલી છે? કોલમ એક નથી, ખાસ યાદ રાખજો. આ પહેલી કોલમ, આ બીજી કોલમ, આ ત્રીજી કોલમ અને આ ચોથી કોલમ, એટલે રો કેટલી છે? તો કે એક. ક્રોસ કેટલા લખવાના? ચાર. એટલે આને આપણે 1x4 મેટ્રિક્સ કહી શકીએ, બરાબર છે. ખાલી તમને એવું આપેલું છે કે મેટ્રિક્સમાં 3, જો આવી રીતે આ બ્રેકેટ લખવાનું હોય ખાસ મેટ્રિક્સમાં, બરાબર છે. મેટ્રિક્સમાં 3 તો આમાં તમને કેટલી રો અને કેટલી કોલમ આપેલી છે? તો કે આમાં એક જ રો આપેલી છે અને એક જ કોલમ આપેલી છે, એટલે આનો ઓર્ડર થશે 1x1, એટલે આને 1x1 મેટ્રિક્સ આપણે કહી શકીએ, બરાબર છે. એવી જ રીતે અહીંયા તમને આ એક્ઝામ્પલ એને સમજાવેલું છે. બીજું શું આપેલું છે? 2x3 ઇઝ નોન એઝ ધી ઓર્ડર ઓફ મેટ્રિક્સ, એટલે 2x3 છે એને આપણે મેટ્રિક્સના ઓર્ડર તરીકે ઓળખીએ છીએ. તો અહીંયા આનો ઓર્ડર છે 1x1 થાય, આનો ઓર્ડર છે 1x4 થશે. વી ડિનોટ મેટ્રિસિસ બાય કેપિટલ એ, કેપિટલ બી, કેપિટલ સી એક્સેટ્રા, બરાબર છે. એટલે કે મેટ્રિક્સને આપણે કેપિટલ લેટર વડે દર્શાવીશું, જ્યારે ડિટર્મિનન્ટને આપણે કેપિટલ ડી વડે દર્શાવતા હતા, ડિટર્મિનન્ટ હોય કે ડિટર્મિનન્ટની વેલ્યુ હોય. નેક્સ્ટ જોઈએ. ફોર એક્ઝામ્પલ અહીંયા તમને એક્ઝામ્પલ આપેલા છે કે અહીંયા આપણે કોઈ પણ એક મેટ્રિક્સ આપેલી છે તેનો ઓર્ડર આપણે કઈ રીતે લખીએ. ઓર્ડર લખવા માટે જો ડિટર્મિનન્ટનો ઓર્ડર છે અને મેટ્રિક્સનો ઓર્ડર છે એમાં કાંઈ જ તફાવત નથી. ડિટર્મિનન્ટ્સમાંય નંબર ઓફ રોઝ ક્રોસ નંબર ઓફ કોલમ્સ, બરાબર છે. રોની સંખ્યા ક્રોસ કોલમની સંખ્યા, અહીંયા પણ એવું જ છે. એટલે અહીંયા ધ્યાન રાખવાનું, જો મેટ્રિક્સ એ આપેલો છે તો આમાં કેટલી રો આપેલી છે? તો કે બે રો આપેલી છે. કેટલી કોલમ છે? 1, 2, 3 અને 4, તો 2x4 થઈ જશે. હવે અહીંયા જુઓ તો 1, 2 અને 3 રો આપેલી છે, લખાઈ ગયા 3, ક્રોસ 2 કોલમ આપેલી છે, લખાઈ ગયા 2. આડી હોય એ રો અને ઊભી હોય એ કોલમ, બરાબર છે. રો, કોલમ અને ઓર્ડર એ ડિટર્મિનન્ટ અને મેટ્રિસિસમાં સેમ જ આવશે. એના પછી અહીંયા સી આપેલું છે, તો જુઓ એ ચોરસ આપેલું છે, એમાં 2 રો અને 2 કોલમ છે, 2 રો અને 2 કોલમ, તો આ ચોરસ જેવું દેખાશે જુઓ તમને, બરાબર છે. જ્યારે આ તમને લંબચોરસ જેવું દેખાય, આ પણ તમને લંબચોરસ જેવું દેખાય. એટલે અહીંયા તમને આપેલું છે 2 રો અને 2 કોલમ, એટલે સી મેટ્રિક્સ છે એને આપણે 2x2 મેટ્રિક્સ કહી શકીએ. એવી રીતે ડી મેટ્રિક્સ આપેલો છે, એમાં એક જ એલિમેન્ટ છે તો એનો ઓર્ડર થશે 1x1, કે એમાં એક જ એલિમેન્ટ હોય તેનો, એમાં રોની સંખ્યા પણ 1 હશે અને કોલમની સંખ્યા પણ 1 હશે. નેક્સ્ટ જોઈએ. ડિફરન્સ બિટવીન એ ડિટર્મિનન્ટ્સ એન્ડ મેટ્રિક્સ, ડિટર્મિનન્ટ્સ અને મેટ્રિક્સ વચ્ચે શું તફાવત છે? એ ડિટર્મિનન્ટ હેઝ એ રિયલ વેલ્યુ, વેર એઝ એ મેટ્રિક્સ હેઝ નો રિયલ વેલ્યુ, એઝ ઇટ ઇઝ એન એરેન્જમેન્ટ ઓફ રિયલ નંબર્સ ઓનલી. હવે અહીંયા ડિટર્મિનન્ટ છે, આ આપણે જ્યારે એક બી એક્ઝામ્પલ જોશું ને ત્યારે ખ્યાલ આવશે કે ડિટર્મિનન્ટ છે ને એનો તમે સાદરૂપ આપો એટલે તમને કોઈ પણ આન્સર એક નંબર મળી જાય, રિયલ નંબર. આગળના આપણે જે બે એક્ઝામ્પલ જોયા હતા, અમે એકમાં કંઈક -39 આન્સર આવતો તો એ પણ રિયલ નંબર જ છે, એકમાં 724 આન્સર આવતો તો એ પણ રિયલ નંબર જ છે, બરાબર છે. પણ જ્યારે તમે મેટ્રિક્સનું સાદરૂપ આપશો, હેઝ નો રિયલ વેલ્યુઝ એઝ એ એરેન્જમેન્ટ ઓફ રિયલ નંબર્સ ઓનલી, એટલે મેટ્રિક્સનું તમે કોઈ પણ સિમ્પ્લિફિકેશન આપશો તેનો આન્સર મેટ્રિક્સ જ મળશે, બરાબર છે. જ્યારે ડિટર્મિનન્ટની આપણે વેલ્યુ ફાઇન કરીએ છીએ ત્યારે એનો આન્સર કોઈ પણ રિયલ નંબર મળે છે.
in a determinant, number of row is equal to the number of columns, whereas in a matrix, number of row may or may not be equal to the number of columns. એટલે કે ડિટર્મિનન્ટ્સમાં રો અને કોલમની સંખ્યા સરખી હોય છે, જ્યારે મેટ્રિક્સમાં રો અને કોલમની સંખ્યા સરખી હોય અને ના પણ હોય, બરાબર છે? એટલે એને રેક્ટેન્ગ્યુલર એરે કહેવામાં આવે છે. એટલે કે ડિટર્મિનન્ટમાં રો અને કોલમની સંખ્યા સરખી હશે, જ્યારે મેટ્રિક્સમાં સરખી હોય અને ના પણ હોય, બરાબર. થર્ડ છે, એલિમેન્ટ ઓફ એ ડિટર્મિનન્ટ્સ આર એન્ક્લોઝ ઇન માનાંક, એટલે કે મોડ્યુલસ, વેરેઝ એલિમેન્ટ્સ ઓફ એ મેટ્રિક્સ આર એન્ક્લોઝ ઇન, જો આ બ્રેકેટ વડે આપણે લખી શકીએ છીએ અથવા આ બ્રેકેટ વડે લખી શકીએ છીએ. નેક્સ્ટ જોઈએ ડિફરન્સ ટાઈપ ઓફ મેટ્રિક્સ. હવે મેટ્રિક્સના ઘણા બધા ટાઈપ્સ છે, એની આપણે એક એક ડેફિનેશન જોતા જઈએ, બરાબર છે? ફર્સ્ટ મેટ્રિક્સ તમને આપેલો છે. જો ડેફિનેશન બેઠી ક્યાંય પૂછાતી નથી, પણ આપણે એવું યાદ રાખવાનું છે કે ફર્સ્ટ, ધારો કે રો મેટ્રિક્સ આપેલી છે, તો રો મેટ્રિક્સ એટલે શું, એનું પિક્ચર આપણા મગજમાં ક્લિયર હોવું જોઈએ, બરાબર છે? રો મેટ્રિક્સમાં શું આવે એ આપણને ખ્યાલ હોવો જોઈએ. રો મેટ્રિક્સની બેઠે બેઠી ડેફિનેશન ક્યાંય પૂછાવાની નથી, આપણે ખાલી સમજવાનું છે. આગળ જો તો ક્યાંય પણ MCQમાં કે એવું તમને આપેલું હોય કે આને કઈ મેટ્રિક્સ કહેવામાં આવે, તો આપણને ખ્યાલ આવવો જોઈએ. હવે અહીંયા તમને આપેલું છે, ફર્સ્ટ આપેલું છે રો મેટ્રિક્સ. હવે રો મેટ્રિક્સ, રો એટલે કે હાર, બરાબર? આપણે ગુજરાતીમાંથી જોતા રોને આપણે રોજ બોલીએ છીએ, તો રો એટલે કે હાર. તો રો છે તો એમાં કંઈક રોને લગતું હશે, નામ ઉપરથી આપણે ડેફિનેશન યાદ રાખવાની છે. તો એ મેટ્રિક્સ હેવિંગ વન રો એન્ડ એની નંબર ઓફ કોલમ્સ ઇઝ કોલ્ડ એ રો મેટ્રિક્સ, બરાબર છે? એટલે કે જે મેટ્રિક્સમાં એક જ રો આપેલી હોય એવા મેટ્રિક્સને રો મેટ્રિક્સ કહેવામાં આવે છે. કોલમ ગમે એટલી હોઈ શકે. જો અહીંયા ફોર એક્ઝામ્પલ, એટલે 1×n મેટ્રિક્સ પણ કહી શકીએ, કેમ કે પહેલું છે રો છે, રો તો એક જ હશે, અને n કોલમ, કોલમ ગમે એટલી હોઈ શકે, બરાબર? એનની જગ્યાએ તમે કોઈ પણ નંબર લઈ શકો. ફોર એક્ઝામ્પલ, એ ઇઝ ઇક્વલ ટુ મેટ્રિક્સમાં 6×8. હવે જો અહીંયા એક જ રો આપેલી છે અને બે કોલમ આપેલી છે, એટલે આનો ઓર્ડર થશે 1×2. એવી રીતે બી મેટ્રિક્સ આપેલું છે, એમાં જુઓ ત્રણ, એક જ રો આપેલી છે અને ત્રણ કોલમ આપેલી છે, 1, 2 અને 3, બરાબર છે? એટલે એનો ઓર્ડર થશે 1×3, બરાબર? એવી રીતે સી છે, એમાં જુઓ 1, 2, 3 અને 4 અને 5, 5 કોલમ આપેલી છે અને રો એક જ આપેલી છે, એટલે 1×5. એટલે કે જે મેટ્રિક્સમાં એક જ રો આપેલી હોય એવા મેટ્રિક્સને રો મેટ્રિક્સ કહેવામાં આવે છે, ગુજરાતીમાં આપણે એવું યાદ રાખી શકીએ, બરાબર છે? મેટ્રિક્સ હેવિંગ વન રો એન્ડ એની નંબર ઓફ કોલમ્સ ઇઝ કોલ્ડ એ રો મેટ્રિક્સ. એટલે કે જે મેટ્રિક્સમાં એક જ રો હોય અને કોલમ ગમે એટલી હોઈ શકે, રો બીજી હોવી જોઈએ નહીં, તો જ એને રો મેટ્રિક્સ કહેવાય. સેકન્ડ જોઈએ કોલમ મેટ્રિક્સ. તો આમાં પણ સેમ જ, રો મેટ્રિક્સની જેમ એક જ કોલમ હોય, રો ગમે એટલી હોઈ શકે. એ મેટ્રિક્સ હેવિંગ વન કોલમ એન્ડ એની નંબર ઓફ રો ઇઝ કોલ્ડ કોલમ મેટ્રિક્સ. ધીસ ઇઝ ધી ટાઈપ ઓફ M×1, બરાબર છે? રો છે, રો મેટ્રિક્સ એમાં 1 પહેલાં આવશે, 1×n, બરાબર છે? અને કોલમ મેટ્રિક્સમાં 1 છે એ છેલ્લે આવશે, M×1, કેમ કે એમાં એક જ કોલમ હોય છે. આ પહેલું છે એ રો દર્શાવે છે અને બીજું કોલમ દર્શાવે છે, બરાબર? તો રો મેટ્રિક્સમાં આપણે એક રો જોઈએ અને કોલમ મેટ્રિક્સમાં આપણે એક જ કોલમ જોઈએ. અહીંયા જો ફોર એક્ઝામ્પલ, એ ઇઝ ઇક્વલ ટુ મેટ્રિક્સમાં 3-4. હવે આમાં બે રો આપેલી છે અને કોલમ એક જ આપેલી છે, એવી રીતે અહીંયા એક જ કોલમ આપેલી છે, અહીંયા એક જ કોલમ આપેલી છે, બરાબર? ખાસ ઓર્ડર લખવાનું ભૂલાય નહીં. MCQમાં, GTUની એક્ઝામમાં એક ઓર્ડરનો MCQ પૂછાય જ છે, એટલે ખાસ યાદ રાખજો. જો અહીંયા મેટ્રિક્સ સી આપેલો છે, એમાં જુઓ સી આપેલો છે, એમાં કેટલો ઓર્ડર થાય, તો કે આમાં રો પહેલાં આપણે નંબર ઓફ રો લખવાના, ક્રોસ નંબર ઓફ કોલમ્સ લખવાના. તો અહીંયા ફર્સ્ટ રો, સેકન્ડ રો, થર્ડ રો, ફોર્થ રો અને ફિફ્થ રો, એટલે 5 કોલમ, 5 રો આપેલા છે અને કોલમ એક જ આપેલી છે, એટલે આનો ઓર્ડર થશે 5×1, બરાબર? એવી રીતે આનો થશે 3×1, આનો થશે 2×1. ખાસ ઓર્ડર આપણે સમજવાનો છે. નેક્સ્ટ જોઈએ નલ મેટ્રિક્સ. હવે નલ એટલે કે ઝીરો, બરાબર? નલ મેટ્રિક્સને આપણે બીજું નામ આપીએ તો ઝીરો મેટ્રિક્સ પણ કહેવાય. હવે ઝીરો મેટ્રિક્સ, તો આપણે મેટ્રિક્સના નામ ઉપરથી ડેફિનેશન યાદ રાખવાની છે. ફર્સ્ટ આપણે ડેફિનેશન જોયેલી રો મેટ્રિક્સ, કે જે મેટ્રિક્સમાં એક જ રો હોય. સેકન્ડ ડેફિનેશન આપણે જોયેલી છે કોલમ મેટ્રિક્સ, જે મેટ્રિક્સમાં એક જ કોલમ હોય.
થર્ડ ડેફિનેશન છે નલ મેટ્રિક્સ અથવા ઝીરો મેટ્રિક્સ, એટલે કે નલ અથવા ઝીરો એટલે કે જે મેટ્રિક્સના બધા જ એલિમેન્ટ ઝીરો હોય, પછી કોઈ પણ ઓર્ડરની મેટ્રિક્સ હોઈ શકે પણ બધા એલિમેન્ટ મેટ્રિક્સના ઝીરો હોવા જોઈએ, તો એવી મેટ્રિક્સને કહેવાય ઝીરો મેટ્રિક્સ, બરાબર, અથવા નલ મેટ્રિક્સ. એની મેટ્રિક્સ ઇન વિચ ઓલ ધી એલિમેન્ટ્સ આર ઝીરો ઇઝ કોલ્ડ એ ઝીરો મેટ્રિક્સ ઓર નલ મેટ્રિક્સ, બરાબર છે. અહીંયા ફોર એક્ઝામ્પલ આપેલા છે, એક જ એલિમેન્ટ આપેલો છે તો 1x1 ઓર્ડર થશે. ખાસ યાદ રાખજો, આ એક જ એલિમેન્ટ આપેલો હોય તો એનો ઓર્ડર 1x1 થશે, બરાબર, કે એમાં એક રો અને એક કોલમ આવેલી છે. હવે અહીંયા 0x0 આપેલા છે 1x2 ઓર્ડરના, અહીંયા 2x2 ઓર્ડરની મેટ્રિક્સ આપેલી છે, બધા એલિમેન્ટ ઝીરો છે એટલે એને આપણે નલ મેટ્રિક્સ કહી શકીએ. એના પછી છે સ્ક્વેર મેટ્રિક્સ. હવે સ્ક્વેર એટલે કે ચોરસ, બરાબર, ચોરસ. અને ચોરસ ક્યારે બને, તો કે રો અને કોલમની સંખ્યા સરખી હોય ને ત્યારે. રો અને કોલમની સંખ્યા અલગ અલગ હોય ને તો એ તમને લંબચોરસ ટાઈપ દેખાય છે. એટલે આપણે રો અને કોલમની સંખ્યા સરખી હોય એવા મેટ્રિક્સને કહેવાય સ્ક્વેર મેટ્રિક્સ. એ મેટ્રિક્સ ઇન વિચ નંબર ઓફ કોલમ ઇક્વલ નંબર ઓફ રોઝ ઇઝ કોલ્ડ એ સ્ક્વેર મેટ્રિક્સ. ધીસ ટાઈપ ઓફ n×n ઓર્ડર મેટ્રિક્સ, બરાબર છે. એટલે કે જે મેટ્રિક્સમાં રો અને કોલમની સંખ્યા સરખી હોય, આમ અહીંયા જુઓ આ મેટ્રિક્સ તો 1x1 ઓર્ડરનો, આમાં એક જ રો છે અને એક જ કોલમ છે. આ મેટ્રિક્સ છે એમાં 3 રો છે, બરાબર છે, અને 3 કોલમ છે એટલે 3x3 ઓર્ડરનો. આ મેટ્રિક્સ છે એમાં 2 રો છે અને 2 કોલમ છે એટલે 2x2 ઓર્ડરનો. આ સ્ક્વેર મેટ્રિક્સ, બરાબર છે. ધારો કે બીજો કોઈ આપણે એવો મેટ્રિક્સ લઈએ 1x3 -1x0 5. આ મેટ્રિક્સ જુઓ તો આમાં 2 રો છે, 3 કોલમ છે. આ તમને દેખાય લંબચોરસ ટાઈપ, જુઓ લંબચોરસ જેવું દેખાય છે કે નહીં, બરાબર છે. એટલે ચોરસ ક્યારે બને, કે જેમાં રો અને કોલમની સંખ્યા હોય, સંખ્યા સેમ હોય ત્યારે. એટલે કે જે મેટ્રિક્સમાં રો અને કોલમની સંખ્યા સરખી હોય એવા મેટ્રિક્સને આપણે સ્ક્વેર મેટ્રિક્સ કહી શકાય, બરાબર છે. એનો n×n ઓર્ડર મેટ્રિક્સ એટલે કે બે સરખા જ હશે, જે ઓર્ડરના નંબર હશે ને 2x2, 3x3, 1x1, 4x4, બરાબર છે. નેક્સ્ટ જોઈએ ડાયાગોનલ મેટ્રિક્સ. હવે ડાયાગોનલ એટલે કે વિકર્ણ. ડાયાગોનલનું ગુજરાતી આપણને ખબર છે વિકર્ણ, એટલે કે આને આપણે વિકર્ણ કહી શકીએ, બરાબર છે. પ્રિન્સિપલ ડાયાગોનલ, મુખ્ય વિકર્ણની, ખાલી વિકર્ણની વાત થતી હોય ને ત્યાં આપણે મુખ્ય વિકર્ણની જ વાત કરવાની હોય. બે વિકર્ણોની વાત થતી હોય ને ત્યાં આપણે મુખ્ય વિકર્ણો અને ગોળ વિકર્ણોની વાત કરીએ. પ્રિન્સિપલ ડાયાગોનલ અને સબસિડરી ડાયાગોનલ, બરાબર. એટલે અહીંયા ખાલી ડાયાગોનલ આપેલું છે તો ત્યાં આપણે પ્રિન્સિપલ ડાયાગોનલ મુખ્ય વિકર્ણ જ લઈ લેવાનું છે. એ સ્ક્વેર મેટ્રિક્સ ઇઝ કોલ્ડ ઇટ ડાયાગોનલ મેટ્રિક્સ ઇફ ઓલ ઇટ્સ નોન ડાયાગોનલ એલિમેન્ટ્સ આર ઝીરો, બરાબર છે. ડાયાગોનલ નામ આવ્યું છે તો ડાયાગોનલના નામ ઉપરથી આપણે કેવી રીતે મેટ્રિક્સની ડેફિનેશન યાદ રાખી શકીએ, તો કે ડાયાગોનલ સિવાયના બધા જ એલિમેન્ટ ઝીરો હોય એવા મેટ્રિક્સને ડાયાગોનલ મેટ્રિક્સ કહેવામાં આવે છે. ડાયાગોનલ પર જે મેટ્રિક્સ એલિમેન્ટ રહેલા છે એ ઝીરો સિવાયના નંબર હશે, અને ડાયાગોનલ સિવાયના જે એલિમેન્ટ છે એ બધા ઝીરો હશે, બરાબર. ખાસ યાદ રાખવાનું છે સ્ક્વેર મેટ્રિક્સ. સ્ક્વેર મેટ્રિક્સમાં, બરાબર છે, ધારો કે કોઈ બીજી આપણે મેટ્રિક્સ લઈએ કે 1x2x3x5x0x1 આ મેટ્રિક્સ લઈએ, તો આમાં જુઓ ડાયાગોનલ આવી રીતે મળે છે. અને આમાં આપણે ડાયાગોનલ ફાઇન કરી શકીએ નહીં, સ્ક્વેર મેટ્રિક્સમાં જ આપણે ડાયાગોનલ ફાઇન કરી શકીએ. એટલે ડાયાગોનલ મેટ્રિક્સમાં સ્ક્વેર મેટ્રિક્સ તો હોવો જ જોઈએ. સ્ક્વેર મેટ્રિક્સમાં ડાયાગોનલ પરના એલિમેન્ટ સિવાયના એલિમેન્ટ ઝીરો હોય. જુઓ અહીંયા દેખાય છે તમને વિકર્ણ પરના એલિમેન્ટ છે ને 3, 7, 9 છે, બાકીના જે એલિમેન્ટ છે ને બધા ઝીરો છે. જુઓ આ 3 એલિમેન્ટ, પછી આ સાઈડના એલિમેન્ટ બધા ઝીરો છે. એટલે કે સ્ક્વેર મેટ્રિક્સમાં ડાયાગોનલ સિવાયના એલિમેન્ટ ઝીરો હોય એવા મેટ્રિક્સને ડાયાગોનલ મેટ્રિક્સ કહેવામાં આવે છે. નેક્સ્ટ જોઈએ સ્કેલર મેટ્રિક્સ. સ્કેલર મેટ્રિક્સ, હવે સ્કેલર મેટ્રિક્સ એ ડાયાગોનલ મેટ્રિક્સ ઇન વિચ ઓલ ધી એલિમેન્ટ્સ ઓફ ઇટ્સ પ્રિન્સિપલ ડાયાગોનલ આર ઇક્વલ ઇઝ કોલ્ડ ઇઝ સ્કેલર મેટ્રિક્સ. હવે સ્કેલર મેટ્રિક્સ એટલે ગુજરાતીમાં કહીએ તો અદિશ શ્રેણિક, બરાબર છે. હવે જ્યારે ડાયાગોનલ મેટ્રિક્સ આપણે મળેવીએ છીએ તો ડાયાગોનલ મેટ્રિક્સમાં શું કહેવા માગે છે, તો કે સ્ક્વેર મેટ્રિક્સમાં ડાયાગોનલ સિવાયના એલિમેન્ટ ઝીરો હોય, અને સ્કેલર મેટ્રિક્સમાં ડાયાગોનલ મેટ્રિક્સમાં ડાયાગોનલ પરના બધા જ એલિમેન્ટ સરખા હોય એને સ્કેલર મેટ્રિક્સ કહેવામાં આવે છે, બરાબર છે. ડાયાગોનલ મેટ્રિક્સ અને સ્ક્વેર મેટ્રિક્સમાં શું તફાવત છે, તો કે ડાયાગોનલ મેટ્રિક્સમાં ડાયાગોનલ પરના એલિમેન્ટ નોન ઝીરો હોય, બરાબર, જે એલિમેન્ટ આપેલા હશે બાકીના ઝીરો આપેલા હશે. અને ડાયાગોનલ
પરના જે એલિમેન્ટ સરખા હોય ને તો એને સ્કેલર મેટ્રિક્સ કહેવાય. બરાબર છે? સ્કેલર મેટ્રિક્સ છે એ તો ડાયાગોનલ મેટ્રિક્સ થાય જ, પણ ડાયાગોનલ મેટ્રિક્સ છે એ સ્કેલર મેટ્રિક્સ ક્યારે થાય? કે ડાયાગોનલ પરના બધા એલિમેન્ટ તો આપેલા છે, પણ એલિમેન્ટ બધા સરખા આપેલા હોય ત્યારે. બરાબર છે? ડાયાગોનલ મેટ્રિક્સ ઇન વિચ ઓલ ધી એલિમેન્ટ્સ ઓફ ઇટ્સ પ્રિન્સિપલ ડાયાગોનલ આર ઇક્વલ ઇઝ કોલ સ્કેલર મેટ્રિક્સ. એટલે અહીંયા જો તમને પ્રિન્સિપલ ડાયાગોનલ પરના એલિમેન્ટ સરખા આપેલા છે, અહીંયા -5 -5 આપેલા છે, આર સ્કેલર મેટ્રિક્સ. નેક્સ્ટ જોઈએ, યુનિટ મેટ્રિક્સ ઓર આઇડેન્ટિટી મેટ્રિક્સ. યુનિટ એટલે કે વન, આઇડેન્ટિટી એટલે કે વન. યુનિટનું ગુજરાતી કરીએ તો વન આવે. બરાબર? એકમ. યુનિટ એટલે કે એકમ શ્રેણીક. એ સ્કેલર મેટ્રિક્સ ઇન વિચ ઓલ ધી એલિમેન્ટ્સ ઓફ ઇટ્સ પ્રિન્સિપલ ડાયાગોનલ આર યુનિટી અથવા વન ઇઝ કોલ્ડ એ યુનિટ મેટ્રિક્સ. યુનિટ એટલે વન, એટલે કે ડાયાગોનલ પરના બધા જ એલિમેન્ટ વન હોય ને એવા મેટ્રિક્સને આપણે યુનિટ મેટ્રિક્સ અથવા આઇડેન્ટિટી મેટ્રિક્સ કહી શકીએ છીએ. ખાસ યાદ રાખવાનું છે, જો ડાયાગોનલ મેટ્રિક્સ છે એ સ્ક્વેર મેટ્રિક્સની અંદર બને છે, અને સ્કેલર મેટ્રિક્સ છે એ ડાયાગોનલ મેટ્રિક્સની અંદર બને છે, અને યુનિટ મેટ્રિક્સ છે એ પાછી સ્કેલર મેટ્રિક્સની અંદર બને છે. બરાબર છે? એટલે અહીંયા આપણે ડાયાગોનલ પરના બધા જ એલિમેન્ટ વન હોય એવા મેટ્રિક્સને આપણે કહીએ છીએ યુનિટ મેટ્રિક્સ ઓર આઇડેન્ટિટી મેટ્રિક્સ. નેક્સ્ટ જોઈએ, ટ્રાન્સપોઝ ઓફ એ મેટ્રિક્સ. ટ્રાન્સપોઝ ઓફ એ મેટ્રિક્સ એટલે કે પરિવર્તિત શ્રેણીક. હવે પરિવર્તિત એટલે કે પરિવર્તન કરવું. પરિવર્તન કરવું એના ઉપરથી આપણે ડેફિનેશન યાદ રાખીએ તો કે જે મેટ્રિક્સ તમને આપેલો છે એની રો ને કોલમમાં કન્વર્ટ કરી દઈએ. બરાબર? રો ને કોલમમાં આપણે કન્વર્ટ કરી દઈએ કે જેટલી રો છે એને આપણે કોલમ બનાવી દઈએ. જે આડી લાઈન જે રો લખેલી છે એને આપણે ઊભી લખી નાખીએ. બરાબર? હવે ઇફ ધી રો એન્ડ કોલમ્સ ઓફ મેટ્રિક્સ આર ઇન્ટરચેન્જ ધેન ધી ન્યૂ મેટ્રિક્સ સો ફોર્મ્સ ઇઝ નોન એઝ ધી ટ્રાન્સપોઝ ઓફ એ ઓરિજિનલ મેટ્રિક્સ. એટલે કે રો અને કોલમ ને ઇન્ટરચેન્જ કરી નાખીએ મેટ્રિક્સના તો જે નવી મેટ્રિક્સ મળે છે એ મેટ્રિક્સને ટ્રાન્સપોઝ ઓફ એ મેટ્રિક્સ કહેવામાં આવે છે. બરાબર છે? ઇફ કેપિટલ એ ઇઝ ઇક્વલ ટુ મેટ્રિક્સમાં એ આઈ જે એમ ક્રોસ એન ઇઝ મેટ્રિક્સ તેની ટ્રાન્સપોઝ ઇઝ એ આઈ જે એન ક્રોસ એમ. જો અહીંયા જુઓ, અહીંયા એમ ક્રોસ એન આપેલું છે અને અહીંયા એન ક્રોસ એમ બની ગયું. એટલે કે અહીંયા પેલો જે એમ આપેલો છે ને એ છેલ્લે જતો રહ્યો. એટલે કે રો અને કોલમને આપણે ઇન્ટરચેન્જ કરી નાખ્યા. જો અહીંયા ડેફિનેશન એક્ઝામ્પલ આપેલું છે તે સમજીએ. ઇફ કેપિટલ એ ઇઝ ઇક્વલ ટુ મેટ્રિક્સમાં -2 3 4 5 7 9 અને ઓર્ડર બનશે 3x2. બરાબર? કેમકે આમાં 3 રો છે અને 2 કોલમ છે. હવે આનો આપણે ટ્રાન્સપોઝ ફાઇન કરવો હોય, આ a^t છે ને એનો નોટેશન છે, અથવા એ ડેસ ટ્રાન્સપોઝનું જો અહીંયા આપેલું છે at અથવા એ ડેસ. બરાબર છે? હવે એ ટ્રાન્સપોઝ આપણે ફાઇન કરવો હોય તો ટ્રાન્સપોઝ ફાઇન કરવા માટે જે ઓરિજિનલ મેટ્રિક્સ આપેલી છે એ મેટ્રિક્સના બધી જ રો ને આપણે કોલમ બનાવી દઈએ. બરાબર છે? એટલે કે રો અને કોલમને ઇન્ટરચેન્જ કરી નાખીએ. એટલે કે રો છે એ કોલમ બની જશે અને કોલમ છે ને એ રો બની જશે. બરાબર? ઓટોમેટિક તમે રો ને કોલમ બનાવશો ને એટલે બીજું કોલમ ને રો થઈ જશે. બરાબર? એટલે અહીંયા 2x3 આપેલું છે એ રો આપેલી છે તો આ કોલમ બની ગયું. 4x5 આપેલું છે એ કોલમ બની ગયું. 7x9 આપેલું છે એ પણ કોલમ બની ગયું. બરાબર છે? એટલે આનો ઓર્ડર એ ચેન્જ થઈ જશે. અહીંયા 3x2 આપેલો હતો તો અહીંયા થઈ જશે 2x3. એટલે ખાસ યાદ રાખવાનું છે કે ટ્રાન્સપોઝ ઓફ એ મેટ્રિક્સ, ટ્રાન્સપોઝ એટલે પરિવર્તિત, એટલે કે રો નું કોલમમાં પરિવર્તન કરી નાખો અને જે મેટ્રિક્સ મળે છે એને ટ્રાન્સપોઝ ઓફ એ મેટ્રિક્સ કહેવામાં આવે છે, પરિવર્તિત શ્રેણીક. બરાબર છે? અને રો ટ્રાન્સપોઝ ઓફ એ મેટ્રિક્સને a^t અથવા એ ડેસ વડે દર્શાવવામાં આવે છે. તો આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ. કાલના લેક્ચરમાં હજી આપણે ઇક્વાલિટી ઓફ એ મેટ્રિક્સ, એડિશન એન્ડ સબસ્ટ્રેક્શન ઓફ એ મેટ્રિક્સ, એના પછી સ્કેલર મલ્ટિપ્લિકેશન ઓફ એ મેટ્રિક્સ, એવા 2-3 જે કોન્સેપ્ટ બાકી છે તે સમજીશું. એના પછી આપણે એક્ઝામ્પલ ડિસ્કસ કરીશું. થેન્ક યુ.